بسم الله الرحمن الرحيم. قال الله تبارك وتعالى في كتابه الكريم وقوله الحق. بسم الله الرحمن الرحيم. يا أيها الناس قد جاءتكم موعظة من ربكم وشفاء لما في الصدور وهدى ورحمة للمؤمنين. خداوند عالم قرآن مجيد ما ارشاد فرماوه چه افا بهذا الحديث انتم مدهنون شو تمه آوا عظيم قرآن کہ جنی مانت خداوند عالم ستاراوني جگهوني قسم کھائي چه اگر جو جرق دیانا بھی آ قسم بو موٹی چه اینی طرف اپنے سستی کری ہے چه سستی نو ایک مورد گئی کالے اپنے بات کری تھی ای مورد سو اگر کہ اپنے قرآن پڑھتا ہی نتی آورتا اموک لوگو جیسے قرآن نتی پڑھتا قرآن اصلا پڑھتا نتی جارے کہ سورة مزمل نے آیت کہ جمع خداوند عالم قرض حسنہ وشے بات کرے چھے نماز وشے بات کرے چھے زکاة وشے بات کرے چھے پرنتو تلاوت قرآن وشے جرے بات کرے چھے تو کٹلی بار بات کرے چھے بے وقت بات کرے چھے فقر اما تیسر من القرآن کہ جب ہم بنی شکیا قرآن ما تھی تلاوت کرو ہمارے حضرت آیت اللہ خمینی رحمت اللہ علیہ کہ جے ماہ رمضان ما ہر ترون دیوسے ایک وقت قرآن نے ختم کرتا روزنا کتنا سپارہ دیا 10 سپارہ حضرت آیت اللہ خمینی اپنے ہم کہے کہ ہوں تو کام والو چھو نتی تھائی سکتو کیوی ریتے پوسیبل اے حضرت آیت اللہ خمینی آکا ایران نو جے چھے رہبری کرے چھے چھتا پر روزنا 10 سپارہ امام رضا علیہ الصلوۃ والسلام بڑے حدیث آوی چھے વિચાર કરવો પડે દિક્કત જોવે એટલા માટે 10 સિપારા થી વધારે હું નથી પડતો રોજ ના 10 સિપારા પડું છું આપણે મોમે આપણે ઇમામે સાદિક અલી ઇસ્લામ ની હદીસ લીધી હતી ને لا ينبغي للمؤمن أن يموت حتى يتعلم القرآن کہ مؤمن مانتے ضروری چھے کہ یہ مروا پہلا تو لاکل قرآن سیکھ لے یا تو قرآن آورت ہوئی یا تو پچھی قرآن سیکھوانی حالت ماں دنیا نہیں رکھ سکتا ہے حتی کہ مؤمن ایک نشانی ماں دی چھے آپ نے چالو 10 سپارہ نہ پڑھی سکتے پانچ سپارہ نہ پڑھی سکتے ایک سپارہ نہ پڑھی سکتے لا عقل جو مومن نے نشانیوں میں دیجئے کہ روز نے کتلی آیت پڑھے 50 آیت پڑھے اگر جو کوئی انسان روز نے 50 آیت قرآن نے تلاوت کرے چھے خداوند عالم قیامت نہ دیو سے انہیں غافل مانی شمار ہے غافل اٹھلے کہ اللہ کی دھیان بھی ہوئے اللہ نے کہا پڑھی نہ ہوئے گھنا مانسوں نے خداوند عالم غافل میں شمار کر سے انہیں چھے غافل ہے انہیں سیدھا سیدھا کیا لی جاؤں سے جہنم طرف لے جاؤں سے کہ آنے مارا درم نہیں ہوتی پڑی تو منہ سو پڑی چھے نکلے جاؤں جہنم હવે કેટલા વખત રાખે એ વાત બીજો છે એ સવાલ બીજો છે પરંતુ વાત એ છે કે આપણે ગાફિલમાં શુમાર નથી થવું ગાફિલમાં શુમાર નથી થવું તો શું કરવું પડશે રોજની 50 આયત આપણે કુરાનથી શીખે પડે આપણે બીજી એક વસ્તુ આ ગઈકાલની બહેસ હતી આપણા માટે જરૂરી છે કે આપણે કુરાન શીખીએ કુરાન શીખવું કઈ બહુ મોટી વસ્તુ નથી અને તિલાવત કરતા રહીએ કે જેથી આપણું દિલ પાક થાય ભલે ના સમજાય છતાં પણ કોશિશ કરીએ કે આપણે આ કુરાનમાંથી તિલાવત કરીએ બીજી વસ્તુ અફ બિહાદલ હદીસ અંતમ મુદહનૂર કે શું તમે આ કુરાન કે જે બહુ અઝીમ કુરાન છે જેના માટે ખુદાવંદ આદમ અઝીમ કસમ ખાય છે એના તમે સુસ્તી કરો છો તો સુસ્તીનો એક મોરિત કુરાનને આપણે શીખતા નથી અથવા તો તિલાવત નથી કરતા બીજો મોરિત તદબ્બુર નથી કરતા خداوند عالم قرآن میں بے جگہ ہے عاشق آیت کرے چھے ایک سورہ نساء آیت نمبر 52 انہی بیجو سورہ محمد آیت نمبر 51 آ بے سورہ میں ایک اج آیت ریپیٹ تھائی چھے ہوئے تمہیں کیسے ہو کہ آگا تو ریپیٹ کرے چھے پرنتو جو خدا پر قرآن میں گنی جگہ ایک نے ایک وستو ریپیٹ کرے چھے کہ جتی آپ نے درس لیے تو مجلس میں گنی وقت ریپیٹ تھائی تھی ہم نہ سمجھ لیو کہ آگا ایک نے ایک وستو پڑے چھے گنی وقت એ વસ્તુમાં ભાર આપવા માટે આપણે વાત કરતા હોઈએ છીએ ખુદ શું કહે છે સૂરે નિસા આયત નંબર 82 સૂરે મોહમ્મદ આયત નંબર 24 અફલા યતદબ્બરૂન અલ કુરાન શું તમે આ કુરાનમાં તદબ્બુર નથી કરતા હવે તદબ્બુરનો માની શું છે
ઇન્શાઅલ્લાહ તદબ્બુરના માની વિશે આપણે આવતીકાલે મુફસ્સલ ઇન્શાઅલ્લાહ વાત કરશું પરંતુ તદબ્બુરનો માની વિચાર કરવો કુરાનની આયત ઉપર વિચાર નથી કરતા આપણે ઘણી વખત જે માણસોને કુરાન આવડે છે જે માણસો અમુક વખત સમજી શકે છે પણ તદબ્બુર નથી કરતા વિચાર નથી કરતા કે આ આયત શું કહે છે અગર જો આ આયત ઉપર આપણે વિચાર કરતા હો આપણી આખી જિંદગી બદલાઈ જાય ઘણા એવા દાખલા આપણને મળશે અમુક દાખલા આપણે આજે લેશું કે જે માણસોએ તદબ્બુર કર્યો કુરાન બાબતે વિચાર કર્યો દિલમાં ઉતાર્યું એ લોકોની જિંદગી આખર બદલાઈ ગઈ અબુ તલ્હા અન્સારી કુરાન પડવા બેસે છે કુરાનમાં એક આયત સુધી પહોંચે છે લન તનાલુલ બિર્રા હત્તા તુન્ફિકુ મિમ્મા તુહિબ્બુન આયતનો રેફરન્સ પર નથી લેખ ઇન્શાઅલ્લાહ અધિકારે દે છે આ આયત સુધી પહોંચે છે ઉભો રહે છે આયત શું કહે છે લન તનાલુલ બિર્રા હત્તા તુન્ફિકુ મિમ્મા તુહિબ્બુન અબુ તલ્હા અન્સારી આ આયત પડે છે ખુદાવંદી આલમ કહે છે કે ઇન્સાન નેકી સુધી નથી પહોંચી શકતો એટલે સુધી કે ઈ ઇન્ફાક કરે રાહે ખુદામાં ખૈરાત કરે ઈ વસ્તુ કે જે એને પસંદ હોય આપણે હઝરત ફાતિમા ઝહરા સલામુલ્લાહ અલયહાના કિસ્સા સાંભળતા હોઈએ છીએ મજલિસમાં કે જનાબે ફાતિમા ઝહરા શાદીનો બીજો દિવસ છે અને પોતાનો જે કિંમતી લિબાસ હતો તો મનગમતો લિબાસ છે એ રાહે ખુદામાં આપી દે છે અબુ તલ્હા અન્સારી જ્યારે આ આયત સુધી પહોંચે છે ત્યારે ઉભો રહે છે વિચાર કરે છે કે આ નેકી સુધી તો આપણે નહીં પહોંચી શકીએ આપણે નેક નહીં થઈ શકીએ જ્યાં સુધી કે આપણને જે વસ્તુ પસંદ હોય એ આપણે રાહે ખુદામાં ના આપીએ વિચાર કરે છે કે મને શું પસંદ છે મારી જિંદગીમાં તો એને પાસે ઘણા બાગ હતા વાડી હતી ખેતર હતા જેને કહેવાય હવે એમાંથી એક બાગ જે હતો એને બહુ પસંદ હતો કારણ કે ત્યાંની હવા પાણી પણ બહુ સારા હતા પાણી પણ હાઈ ક્લાસ હતું ત્યાં ઈ બાગની આવક પણ બહુ સારી હતી ફળ ફ્રૂટ વધારે હતા બહુ સરસ મજાની આવક હતી કે છે કે આ મને બહુ પસંદ છે અને સૌથી વધારે આવક એમાં હતી આવે છે રસૂલ ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ પાસે અને કહે છે યા રસૂલલ્લાહ હું આ આયત ઉપર ઉભો રહ્યો મને વિચાર આવ્યો કે હું નેકી સુધી નહીં પહોંચી શકું એટલે સુધી કે હું ઇન્ફાક કરું જે વસ્તુ મને પસંદ હોય તો મને સૌથી વધારે શું પસંદ છે તો મને વિચાર આવ્યો કે મને આ બાગ વધારે પસંદ છે તો મારે એ રાહે ખુદામાં ઇન્ફાક કરવો છે રસૂલે ખુદા કહે છે બહુ સારો વેપાર છે અલ્લાહ સાથે બહુ સારો વેપાર છે આપણે અલ્લાહ સાથે વેપાર કરીએ તો એ સરસ મજાની વસ્તુ છે આપણે માણસો સાથે વેપાર કરીએ માણસો શું કરશે જરાક ભાવ કરી દે ને આપણે ખોજાભાઈ બધા દુકાન લઈને બેઠા છે ભાવ કરી દે પરંતુ ખુદા ભાવ નહીં કરે બલકે 10 ગણો આપશે અગર એક નેકી તમે કરી 10 ગણી ખુદા વંદી આલમ આપશે તો આ અજીબો ગરીબ વેપાર છે રસૂલ ખુદા પણ કહે છે કે બહુ સરસ વેપાર છે અલ્લાહ સાથે બિસ્મિલ્લાહ કરી ના પરંતુ મારી એક તમન્ના છે મારી એક માંગણી છે તારા પાસે કે છે રસૂલલ્લાહ બયાન કરો શું માંગણી છે તમારી કહે છે કે તું ઇન્ફાક કરવાંદો નહીં પરંતુ ઇન્ફાક પહેલા તારા ફામીમાં કર પહેલા તારા ફામીમાં કર કારણ કે ઇન્ફાક કરવાની પણ શરાયત છે અગર તમારા ઘરમાં તમારો દીકરો ભૂખે મરતો હોય અને તમે બાર દીવો કરવા જાઓ અથવા તો બાર ઇન્ફાક કરવા જાઓ અલ્લાહની વસ્તુ પસંદ નથી તમારે ઇન્ફાક કરવો છે પહેલા તમારા ફામીથી શરૂઆત કરો કે તમારા ફામીમાં પહેલા કોણ જરૂરતમંદ છે એને પહેલા પહોંચતા થાવ એની મુસીબતને દૂર કરો એની મુશ્કેલાતને આસાન કરો અને પછી તમે સમાજમાં આગળ વધો અગર જો આપણે આ વસ્તુ ઉપર ધ્યાન દઈએ કે દરેક માણસ પોતાના ફામીની મુશ્કેલાતને હલ કરવા તરફ આગળ વધે તો પછી એ માણસને કોઈ બીજાને જરૂર નહીં પડે બીજે આ સમાજમાં એવા પણ માણસો છે કે જે ગરીબ છે એને બીજે ક્યાંય જવાની જરૂર પડે એના ફામી એની પ્રોબ્લેમને સોલ્વ કરી લઈ દે છે તો આ અબુ તલ્હા અન્સારી પોતાનો સરસ મજાનો બાગ જે છે એ રાહે ખુદામાં ખૈરાત કર્યો એના ફામીથી શરૂઆત કરી કે કોણ કોણ મારા ફામીમાં જરૂરતમંદ છે એ લોકોને બાગ અદા કર્યો અને ખુદાવંદી આલમથી બહેતરીન દરજ્જો એને મળ્યો એક બીજો વાક્ય પણ આપણને મળે છે હારૂન રશીદ કે જે ઝાલિમ હતો એની મદદને આપણે જોઈએ ઝુબૈદા નામ છે બધા લગભગ સાંભળેલું હશે ઝુબૈદા એ ઝુબૈદા પાસે એક કુરાન હતું આજના જમાનાની જેમ નથી કે કુરાન હોય અને આપણે એની વેલોર ના સમજીએ એ જમાનામાં પ્રિન્ટિંગ પ્રેસ નહીં હતા અથવા તો શું કહેવાય છાપખાના કે કુરાન એમાં છાપ થાય હાથથી લખવા પડતા અને ઝુબૈદા પાસે એવું કુરાન હતું કે જે સોના ને ચાંદીથી એની શોભા કરવામાં આવી હતી
એના તેજ જે છે એમાં સોનું જડવામાં આવ્યું હતું, એના પૂઠા હતા એમાં સોનું જડવામાં આવ્યું. બહુ કિંમતી કુરાન હતું, સોનો ને ચાંદી હતું એમાં. કુરાન એને બહુ પસંદ હતું. આ આયત સુધી પહોંચે છે, લન તનાલુલ બિરરા હત્તા તુન્ફિકુ મિમ્મા તુહિબ્બુન. તમે નેકી સુધી નથી પહોંચી શકતા એટલે સુધી કે તમે રાહે ખુદામાં એ વસ્તુનો ઇન્ફાક કરો, એ વસ્તુ રાહે ખુદામાં ખૈરાત કરો જે તમને પસંદ હોય. આ ઝુબેદા ઉભી રહી છે કે શું કરું, આ કુરાન મને બહુ પસંદ છે અને આગળ જો મારે નેકી સુધી પહોંચવું છે તો કંઈક દેવું પડશે રાહે ખુદામાં. આ છે તદબ્બુર. કહે છે ઠીક છે, આ કુરાન ને વેચી નાખે છે, એટલે કે કુરાન નો જે સોનું ચાંદી જે હતું એ વેચી નાખે છે અને એ પૈસા જે આવે છે એનાથી ખાને ખુદા પાસે મક્કામાં એક કુવો ખોદાવે છે કે જેથી પાણી નીકળે અને માણસો એમાંથી પાણી ઉપયોગ કરે, હાજીઓ માટે સબીલ કરે છે. હજી પણ લગભગ એ કુવો મોજૂદ છે કે જેને ઝુબેદાનો કુવો તરીકે ઓળખવામાં આવે છે. ગયા હશો તો કોકે જોયું હશે, જગ્યા હોય ક્યાં હોય મને નથી ખબર, હું પણ નથી ગયો, પરંતુ કુવો હજી સુધી મોજૂદ છે. ખુદાવંદી આલમે બરકત આપી એ કુવામાં પાણી છે. વિચાર કરીએ, અરબના એક કુવો, ઝમઝમનો કુવો અને બીજા એક બે કુવા એવા છે કે જેમાં પાણી છે, બાકી કુવા અરબમાં જલ્દી સુકાઈ જાય. તો આ એક ઇન્ફાક કર્યો અને હાજીઓ માટે સબીલ કરી. કેટલો સવાલ આ છે, હત્તા તુન્ફિકુ મિમ્મા તુહિબ્બુ. નેકી સુધી તમે નથી પહોંચી શકતા જ્યાં સુધી કે તમે રાહે ખુદામાં ઇન્ફાક ના કરો. આપણે ઇન્ફાકની બહેસ ઉપર નથી, આપણી બહેસ શું છે, ફલાયતદબ્બુરુન, કુરાન ઉપર વિચાર નથી કરતા આપણે. હવે જવાનો માટે પણ એક વાક્ય કહેતો જવાબ કે જવાનોની ખ્વાહિશ છે કે કંઈક મોર્ડન એક્ઝામ્પલ દેવામાં આવે. નાકામુરા જાપાની માણસ મુસલમાન થાય છે, ક્રિશ્ચન હતો મુસલમાન થઈ ગયો. હવે આ મુસલમાન થયો, એની બે દીકરી હતી, જવાન દીકરી, પોતે એ બંને ક્રિશ્ચન. હવે દરેક મા બાપ ને એમ થાય કે મારો દીકરો જે છે મારા ધર્મ ઉપર હોય. આને પણ એમ થયું કે આ બંને દીકરીઓ મુસલમાન થઈ જાય તો સારું, કારણ કે ઇસ્લામ મઝહબે હક છે. વિચાર કરે છે પરંતુ છોકરીઓ માનતી નથી. એક એન્જિનિયર કે જે ઇસ્લામમાં જાણકાર હતો એની સાથે વાત કરે છે કે ભાઈ તું એક કામ કર, મારી છોકરીઓને સમજાવ જરા, એના સાથે વાતચીત કર, શાયદ હિદાયત પામી જાય, મુસલમાન થઈ જાય. કે ઠીક છે, બંને દીકરીઓને બોલાવે છે. એ બંને દીકરીઓ યુએસમાં ભણતી હતી, અમેરિકામાં. જ્યારે વકાંશ ઉપર આવે છે ત્યારે બેઠક કરે છે આ એન્જિનિયર. હવે એન્જિનિયર કઈ વસ્તુનો હોય ખબર નથી, બેસે છે, વાતચીતની શરૂઆત થાય છે ઇસ્લામ બાબતે. છોકરી પૂછે છે કે ઇસ્લામ ઔરત બાબતે શું કહે છે. હવે અત્યારે જે છે આખું મગરીબ અથવા તો આખી દુનિયાએ ઇસ્લામને બદનામ કર્યો છે ઔરત નજરિયાથી, કે ઇસ્લામ ઔરતને ચાદરમાં બેસાડી રાખે છે, ઘરમાં બેસાડી રાખે છે, આવી બધી વાતો જે છે બહુ ફેલાવી દીધી. આ મોહનદીસ, આ એન્જિનિયર પોતાના આંખોને જરાક ઝુકાવે છે, વિચાર કરે છે. પછી સૂરે અહઝાબની આયત નંબરો 35 35મી આયત એ લોકો સામે પડે છે, એ લોકોને લખીને આપે છે કે આપણે વાત નથી કરતા, તમે એક કામ કરો હું તમને આ આયત લખી દઉં છું, તમે આના ઉપર વિચાર કરજો, અઠવાડિયા પછી આપણે ભેગા થઈશું. એક સમયનો વખત આપ્યો, આ આયત સૂરે અહઝાબની. શું આયત છે કે જેમાં ખુદાવંદી આલમે 10 વસ્તુ બયાન કરી અને એમાં મર્દ અને ઔરત બંનેને સાથે લખ્યા. અલ મુસ્લિમીના વલ મુસ્લિમાત, વલ મુમિનીના વલ મુમિનાત, દીકરીઓ લઈને જાય છે કુરાન ની આયત, વિચાર કરે છે, તદબ્બુર કરે છે. એક અઠવાડિયા પછી આવે છે, બહેસ નથી થતી, કહે છે કે અશહદુ અલ્લાહ ઇલાહ ઇલ્લલ્લાહ, અમે ઇસ્લામ લઈ આવ્યા. વિચાર કરીએ, એ બંને દીકરીઓ એક આયત ઉપર ઈમાન લઈ આવે છે. શું છે? તદબ્બુર, વિચાર છે. અગર આપણે પણ આ કુરાન ઉપર વિચાર અને તદબ્બુર કરીએ આપણી પણ હિદાયત થઈ જશે, આખી જિંદગી બદલાઈ જશે આપણી. કેટલી સરસ વસ્તુ છે. પરંતુ કુરાન શિકાયત કરે છે, અફ બેહાદ હદીસ અંત મુદીન,
તમે આ કુરાન પ્રત્યે સુસ્તી દાખવો છો કે જે બહેતરીન કુરાન જે તમારી હિદાયત માટે આવેલું છે એક આયત ઇન્સાનની આખી જિંદગી બદલી નાખે છે ઇન્શાઅલ્લાહ ફઝાઈલમાં આપણે વાક્ય બયાન કરશું એક બે દિવસમાં એ ફઝાઈલ ચોરી કરતો અને ઈમાન લઈ આવતો અહીંયા જગ્યા છે આગળ આવજો એક સલાત પડે મુહમ્મદ વાલે મુહમ્મદ પછી એક આપણે વાક્યો લઈએ અને આગળ વધારે વાત આસિમ આ બધા એક્ઝામ્પલ લઉં છું કે જેથી આપણને ખબર પડે કે જે લોકોએ તદબ્બુર કર્યું એ પોતાના જીવનને ક્યાં સુધી પહોંચાડી દીધું એ પોતાની આખરતને કેવી રીતે સુધારી દીધી પરંતુ આપણે જે છે શું કરીએ છીએ કુરાન પડીએ છીએ બહુ બહુ તો અથવા તો કુરાન આવડતું નથી આવડે છે તો પડીએ છીએ બહુ બહુ તો ઘણા માણસો તરજુમો વાંચે છે પરંતુ વિચાર જે માંગે છે કુરાન એ વિચાર આપણે નથી કરતા અને કુરાન કહે છે કે શું તમે આ કુરાન પ્રત્યે વિચાર નથી કરતા ખુદાવંદી આલમ આજ આયત બે જગ્યાએ રિપીટ કરે છે અફલા યતદબ્બરૂન કુરાન આસિમ કાફિર માણસ હતો આવે છે રસૂલ ખુદા પાસે યા રસૂલલ્લાહ શું કહો છો તમે તો કહે છે ઇસ્લામ બાબતે શું કહું છું કુરાન સૂરે રહેમાનની તિલાવત કરે છે રસૂલ ખુદા આખો સૂરે રહેમાન કહે છે યા રસૂલલ્લાહ બીજી વાર સૂરે રહેમાનની તિલાવત કરો તો આપણે સૂરે રહેમાન પડીએ છીએ અહીંયા બહુ તો કોઈનું મૈયત થઈ જાય ત્યારે પડીએ છીએ કુરાન જે છે જીવતા માટે છે મરદા માટે નથી ચાલો એને પણ ફાયદો થાય છે પરંતુ અસલ મકસદ જે છે જીવતા માટે છે બીજી વાર આસિમ કહે છે કે પડો તો યાર રસૂલલ્લાહ બીજી વાર કુરાન ની તિલાવત કરે છે સૂરે રહેમાન ની યાર રસૂલલ્લાહ હજી એક વાર કરો તો ત્રીજી વાર સૂરે રહેમાન ની તિલાવત કરે છે યાર રસૂલલ્લાહ કાફી છે હું મુસલમાન થઈ ગયો આવું સરસ મજાનો કુરાન આવી સરસ મજાની વાત કરે છે અને હું મુસલમાન નતો હું વાહી છે મારા ઉપર આસિમ કાફિર થઈને આવ્યો હતો સૂરે રહેમાનની તિલાવત સાંભળી મુસલમાન થઈને જાય છે વિચાર કરીએ જે માણસો તદબ્બુર કરે છે ક્યાંને ક્યાં પહોંચી જાય છે હિદાયત પામી જાય છે પરંતુ આપણે પોતાની જાતને મોમિન કહીએ છીએ આપણી જાતને હિદાયત પામેલા કહીએ છીએ કુરાન પ્રત્યે વિચાર નથી કરતા ત્રીજો એક શીખવા કુરાને કરીમનો બે શિકાયત આપણે બયાન કરી પહેલી કઈ હતી કોણ કે છે સુસ્તીમાં શું છે આખું બધું સુસ્તીમાં જ આવે છે તદબ્બુર તદબ્બુર શીખતા નથી આપણે કોણ બોલ્યું હમણાં તમારું નામ લખી લઉં છું શીખતા નથી બીજું તદબ્બુર નથી કરતા શીખતા નથી તદબ્બુર નથી કરતા ત્રીજું પણ એક સુસ્તીની વાત આવે છે આ કુરાન કહે છે સૂરે અનફાલ આયત નંબર 2 وَإِذَا تُلِيَتْ عَلَيْهِمْ آيَاتِهِ زَادَتْهُمْ إِيمَانًا قرآن کریم کہے چھے کہ جارے انہی اوپر تلاوت کرو ہم آوے قرآن نے آیت نہیں زَادَتْهُمْ إِيمَانًا یہ لوگوں نے ایمان ودے چھے شو آپ کی سامنے تلاوت تھائے چھے آپ کو ایمان ودے چھے کوئی فیر نہیں پڑھ دو قرآن پڑھے چھے سورہ یاسین پڑھا دی ہوئے میت تھگی ہوئے میت پڑھو ہوئے سورہ یاسین نے تلاوت تھا دی ہوئے آپ نے کہیں فیر نہیں پڑھ دو જ્યારે કે કુરાન એ વસ્તુ છે કે એની અગર જો તિલાવત થાય તો ઈમાનમાં વધારો થવો જોઈએ જ્યારે કે આપણા ઈમાનમાં વધારો નથી થતો આ કુરાનનું ત્રીજું શિકાયત કે આ તમે ઈમાનમાં વધારો નથી કરતા આ કુરાનનો આપણે જેવા મુસલમાન આપણા મા બાપે બનાવ્યા હતા એવા જ મુસલમાન અત્યાર સુધી છીએ જેવા મોમિન આપણા મા બાપે બનાવ્યા હતા એવા જ મોમિન આપણે અત્યારે છીએ આપણામાં કઈ ફેરફાર નથી આવ્યો જ્યારે કે આ કુરાન ની તિલાવત નો ફાયદો એ છે કે જે આપણા ઈમાન માં વધારો કરે કુરાન ચોખ્ખી વાત કરે છે આગળ શસ્ત્રી ની વાત કરીએ આપણે એનો જવાન દીકરો મરી જાય છે હવે જે ખુદા બધા મા બાપ ના જવાન દીકરાને સલામત રાખે લાંબી ઉમર એનાયત કરે હવે આગળ શસ્ત્રી ઇમામે જુમા છે જુમા પડાવવાની છે જુમા ના દિવસે એનો દીકરો ગુજરી જાય છે જવાન હવે એ બાપ ની કેવી હાલત છે તેમ છતાં આગળ સુસ્તરી નમાઝે જુમા પડાવે નમાઝે જુમા શરૂ કરે છે પહેલી રકાત પૂરી થઈ બીજી રકાત હવે એ નમાઝ કેવી હશે જેનો દીકરો ગુજરી ગયો હોય ને નમાઝ પડતો હોય દીકરાની જ વાત આવતી હોય મગજમાં સૂરે મુનાફિકુન ની આયત નંબર 9 સુધી પહોંચે છે 9મી આયત પડે છે યા અય્યુહલ્લઝીના આમનુ લા તુલહકુમ અમવાલુકુમ વલા ઔલાદુકુમ અન ઝિક્રિલ્લાહ એક વખત આયત બીજી વાર પડે છે યા અય્યુહલ્લઝીના આમનુ લા તુલહિકુમ અમવાલુકુમ વ ઔલાદુકુમ અન ઝિક્રિલ્લાહ બીજી વાર ત્રીજી વાર એની આયત રિપીટ કરે છે નમાઝ પૂરી થઈ લોકો આવીને પૂછે છે કે માવે સુસ્તરી તમે આજે ભૂલી ગયા હતા કે શું થયું ઘણી વખત જુમામાં ભૂલાઈ જાય
બરાબર છે પ્રોબ્લેમ થાય કારણ કે શું કે વિચાર બીજી જગ્યાએ ચાલ્યો જાય અથવા તો ટ્રેસ હોય જે ખુદબો દીધો હોય એના વિચાર આવતા હોય ઘણી વખત પ્રોબ્લેમ થતા હોય આગળ શું શરીરને પૂછવામાં આવે છે શું ભૂલી ગયા તો કેમ હતું કે આ એકને એક આયત ત્રણ વાર રિપીટ કરી તો કે એનું કારણ છે આજે મારો દીકરો ગુજરી ગયો હું હમે એના જ ગમમાં હતો પરંતુ જ્યારે આ આયત સુધી પહોંચ્યો કે એ ઈમાન લાવનારાઓ તમને હલાક ના કરે તમારી તમારો માલ અને તમારી ઔલાદ કે તમે ઝિક્રે ખુદાથી તમે ગાફિલ થઈ જાઓ વિચાર કરવા જેવી બાબત છે કુરાનની આ આયત આગળ સુસ્તરી પડે છે ઉભા રહી જાય છે દીકરાની યાદ આવી જાય છે તાજા થઈ જાય છે ફરી આ આયતને પડે છે કહે છે કે જ્યારે બીજી વાર મેં પડી તો મને જરાક ઠંડક પહોંચી ઠંડક થઈ મને ત્રીજી વાર મેં આ આયતને પડી અસલમ ગમ ભૂલાઈ ગયો હું ઝિક્રે ખુદામાં મસરૂફ થઈ ગયો આ કુરાન કહે છે એ ઈમાન લાવનારાઓ એવું ના બને કે તમારો માલ અને દોલત અને તમારી ઔલાદ તમને અલ્લાહના ઝિક્રથી કાફિલ કરી દે જ્યારે આ આયત પડી મારા ઈમાનમાં વધારો થયો હું અલ્લાહના ઝિક્રમાં મસરૂફ થઈ ગયો દીકરાનો ગમ સૌ ભૂલાઈ ગયો આ છે કુરાન કે અગર જો એમાં તદબ્બુર કરવામાં આવે ઈમાનમાં વધારો થાય આગળ શોસરી દીકરાનો ગમ ભૂલી જાય છે પોતાના ઈમાનના થકી આ આયતના થકી આપણે પણ અગર જો મુસીબતમાં છીએ વ્યાધીમાં છીએ કુરાન ઉપર તદબ્બુર કરીએ તો કહેશે કુરાન કે આ કુરાન તમારા માટે નાઝિલ થયું છે આ દુનિયા જે છે લાંબા સમયની નથી મુશ્કેલીઓ આવશે અને ચાલી જશે અગર જો આના ઉપર વિચાર કરીએ બધી મુસીબતો આપણા માટે આસાન થઈ જાય આપણા ઈમાનમાં વધારો થશે જેવી રીતે આ શુસરી દીકરાનો ગમ ભૂલાઈ ગયો કોના માટે અલ્લાહ માટે થઈને તો આપણે પણ કોશિશ કરીએ તદબ્બુર કરીએ કે જેનાથી આપણા ઈમાનમાં વધારો થાય અગર જો ઈમાનમાં વધારો થાય છે ખુદાવંદ આલમ કહે છે કે ખરેખર આ કુરાન તારા માટે ફાયદાકારક છે પરંતુ ઈમાનમાં વધારો નથી થતો તો કુરાન આવાજ દે છે કે તમે સુસ્તી કરો છો ખેર એક સલવાત અલી મુહમ્મદ વઆલે મુહમ્મદ ખેર ચોથી સુસ્તી આપણે આજે બયાન કરી અને ઝહેમત તમામ આપણે તાવીસ કરવા માટે જઈએ છીએ કે ભાઈ ગમતું નથી વ્યાધી આવે છે આ છે તે છે ઘણી વખત આપણે જાતા હોઈએ છીએ ખેર તાવીસનો અમારો ટોપિક નથી ઇન્શાલ્લાહ એક આવશે વખત કે જેમાં આપણે તાવીસ અને દોરાની પણ વાત કરશું ઇન્શાલ્લાહ પણ આજે ચોથી વસ્તુ આ રૂહાની બીમારીનો ઈલાજ છે કુરાન કે જેને આપણે ઈલાજ નથી કરતા એનાથી આપણે ત્યાં ભાઈ ભાઈઓમાં ઝઘડા હોય છે સુરે યુસુફ પડીએ છીએ છતાં પણ આપણામાં ફેર નથી પડતો આપણા સામાજિક પ્રોબ્લેમને આપણે કુરાનથી હલ નથી કરતા બે ભાઈઓમાં ઝઘડા હોય પોસિબલ છે કે સુરે યુસુફ પડે અને બે ભાઈઓના ઝઘડા હલ ના થાય સુરે યુસુફમાં શું હતું ભાઈઓ ભાઈઓ વચ્ચે ઝઘડા હઝરત યુસુફને લઈને કુવામાં નાખી દે છે હઝરત યુસુફને ગુલામ બનાવીને મિસ્રના બજારમાં વેચી નાખવામાં આવે છે એ હઝરત યુસુફ મોટા થાય છે કેખાનામાં જાય છે અને એના માશાલ્લાહ એટલી મુસીબતો પછી બાદશાહ બને છે ભાઈઓ આવે છે શર્મિંદા થઈને કહેતની બીમારી ભિખારી થઈને આવે છે અને કહે છે એ યુસુફ અમારા ઉપર સદકો કર આ હઝરત યુસુફનો વાક્ય આપણે વાંચીએ અને ભાઈઓમાં સમાધાન ન થાય તો સમજીએ કે આપણે કુરાન પ્રત્યે શું કરીએ છીએ સુસ્તી કરીએ છીએ શહેવત વાળો માણસ જે માણસ અત્યારે જવાનો છે શહેવત એને સતાવતી હોય છોકરીઓના ખબે તો ઓલી જ છોકરી ખબે ઓલાની બાયડી મને કરવી ગઈ છે એ જ મારે લાવવી એ લોકોના ઘરમાં જે છે ફાટા પડાવે લઈ આવે આ પ્રોબ્લેમ થાય છે એ ઇન્સાન અગર જો તું કુરાન મુસલમાન જો કુરાનને પડે છે હઝરત યુસુફના સૂરાને પડ સૂરે યુસુફને પડ તારી શહેવત ઓછી ના થાય તો સમજ કે તું કુરાન પ્રત્યે સુસ્તી કરે છે એ હઝરત યુસુફ ગુલામની હેસિયતથી બાદશાહના ઘરમાં રહેતા ઝુલેખા કહે છે કે મારા સાથે ઝિના કર હઝરત યુસુફ કહે છે મારો પરવરદિગાર મને જોઈ રહ્યો છે આના ઉપર વિચાર કરીએ રાણીની વાત ઠુકરાવી દે છે અને એ જ સુલેખા અમુક વખત પછી હઝરત યુસુફને જવાન થઈ બાકીરા થઈને મળે છે વિચાર કરીએ કે અગર જો નસીબમાં હોય તો ગમે ત્યાંથી આપણને મળી છે આ કુરાન ઉપર અમલ કરીએ વિચાર કરીએ અને આપણી શહેવત ઓછી ના થાય તો સમજીએ કે શું કરીએ છીએ આપણે સુસ્તી કરીએ છીએ આપ હવે હાજર હદીસે અંતમ મોદેનો તમે આ કુરાન પ્રત્યે સુસ્તી દાખવો છે હજી એક મિસાલ લઈએ પરંતુ એક સલવાત કે મુહમ્મદ વાલે મુહમ્મદ આપણા સમાજમાં ગુરબત બહુ વધારે
પ્રોબ્લેમ બહુ વધારે મુસીબત બહુ વધારે એક માણસ હઝરત અય્યુબનો કિસ્સો વાંચે અને એને સબરની તાકાત ના મળે તો સમજે શું કરીએ છીએ આપણે સસ્તી કરે છે હઝરત અય્યુબનો વાક્ય બધાય સાંભળેલો છે એટલા દીકરાઓ હતા એટલા ઘેટા બકરા હતા એના પાસે એટલી માલ દોલત હતી શું થયું બધું ચાલ્યું ગયું હત્તા કે લોકોએ એને ગામથી બહાર નીકાળી દીધા શા માટે બીમાર થઈ ગયા હતા એની ઘરવાળીને દાસી તરીકે કામ કરવા જવું પડ્યું બધી ઘરોઘર તેમ છતાં હઝરત અય્યુબ સબર કરે છે એક મુસલમાન આ વાક્યને સાંભળે અને એને સબરની તાકાત ના મળે હઝરત અય્યુબથી સુસ્તી કરે છે આ કુરાન એને ફાયદો નથી પહોંચાડતો જરાક વિચાર કરીએ કે આપણા સમાજમાં એટલા બધા ખુદાવંદી આલમે આ કુરાનના વાક્ય નસીબ કર્યા છે આપણને અને આપણે એનાથી ફાયદો ના ઉઠાવીએ મોદેલોન માગીએ છીએ સુસ્તી કરીએ છીએ આપણે અમીર માણસ પૈસાવાળો માણસ ઘમંડ થી બહાર ના આવે હઝરત સુલેમાન એની સામે વાક્ય આવે એ ઇન્સાન તારા પાસે કેટલી દોલત છે તું તો બિલ ગ્રેટ સુધી પણ નથી પહોંચી શકતો કે દુનિયાનો સૌથી ધનિક માણસ છે એના સુધી પણ નથી પહોંચી શકતો અને ઘમંડ કરે છે હઝરત સુલેમાનની હુકુમતને જો ઇન્સાન ઉપર હુકુમત જિન્નાત ઉપર હુકુમત એટલે સુધી કે હુકુમત છે ક્યાં હવા ઉપર હુકુમત વાદળ ઉપર હુકુમત એવી હુકુમત ખુદાવંદી આલમે કોઈને નસીબ નથી કરી બીજા નબીઓમાં આવી હુકુમત અને હઝરત સુલેમાનને જોઈએ જરા પણ તકબ્બુર ઘમંડ નથી પોતાનું ગુજરાન ચલાવે છે કેવી રીતે ચલાવે છે એ હુકુમતથી નહીં બલકે એક રૂમાલ કપડું બનાવે છે ઊનથી ગૂંથી ગૂંથીને દોરાથી કપડું બનાવે છે એ વેચીને એનાથી રોટલી ખાય છે આ સાદા માણસ તો હઝરત સુલેમાનનો આ વાક્ય વાંચ અને તને તારા દિલમાંથી તકબ્બુર ઓછો ના થાય ઇમ્પોસિબલ છે સન શક્ય નથી તો સમજ કે તારું દિલ પાક નથી અને તું સુસ્તી કરે છે આ કુરાન પ્રત્યે અગર જો તું પાક છે આ કુરાનથી તું ઉપયોગ કરે છે તો તારા માટે જરૂરી છે કે હઝરત સુલેમાનનો વાક્ય તારી જિંદગી ઉપર અસર કરવો જોઈએ બસ આખરી વાત કહીએ ને ઝહમત તમામ પરંતુ એક સલવાત કરી કરે ના તો કુરાનને સમજીએ છીએ ના તો કઈ બીજી વસ્તુ ઉપર અમલ કરીએ છીએ જસ્ટ આપણા કુરાન શું હોય છે તો કે ભાઈ ઘરમાં બરકત થાય કબરસ્તાન જાય તો સૂરે યાસીન પઢી લઈએ માહે રમઝાન આવે તો કુરાન પઢીને મરહૂમોને બક્ષી દઈએ આટલા પૂરતું નહીં આ કુરાન પ્રત્યે સુસ્તી કરીએ છીએ અગર જો ફકત આ જ વસ્તુ કરીએ છીએ આ કુરાન જે છે એ જીવતાઓ માટે નાઝિલ થયું છે મુર્દાઓ માટે નાઝિલ નથી થયું હા એનાથી મુર્દાઓને ફાયદો પણ પહોંચે છે એ વાત અલગ પરંતુ જરૂરી એ છે કે આપણે જીવતા છીએ ત્યાં સુધી આ કુરાનથી ઉપયોગ કરી લઈએ કે એવું ના બને કે કાલ સવારે કોઈ આપણા ઉપર સૂરે યાસીન પડે કે ના પડે પછી ફેર નહીં પડે અગર જો આપણે કુરાન ઉપર સુસ્તી નહીં કરી હોય અગર જો કુરાન ઉપર ધ્યાન આપ્યું હશે તો આ કુરાન આપણને ફાયદો પહોંચાડશે ભલે આપણા ઉપર કોઈ સૂરે યાસીન ના પડે સૂરે યાસીન ઉપર વિચાર કર્યો છે તદબ્બુર કર્યો છે સૂરે યાસીને આપણી જિંદગી બદલાવી હશે પડે ના પડે કોઈ ફર્ક નહીં પડે ખુદાવંદી આલમની બારગાથી આપણને અજર મળતો રહેશે ઇન્શાલ્લાહ કોશિશ કરીએ કે આપણે આ કુરાન પ્રત્યે સુસ્તી ના કરીએ ઇન્શાલ્લાહ હજી આપણે તદબ્બુર વિશે આવતીકાલે પણ વાત જરાક ડિટેલથી કરશું કે તદબ્બુર કોને કહેવાય એક સલવાત પર મોહમ્મદ વાલે મોહમ્મદ પર ربنا تقبل منا انك انت السميع العليم